હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું રોઝ ફ્લેવરનું ઠંડાઈ સિરપ, જે બનાવવું ખૂબ જ ઇઝી છે। તમારું જ્યારે પણ મન કરે ત્યારે તમે આ સિરપમાંથી ઠંડાઈ બનાવીને પી શકો છો। તો સૌથી પહેલાં એની સામગ્રી જોઈ લઈએ। તો ઠંડાઈ સિરપ બનાવવા માટે મેં અહીં લીધી છે બદામ 2 મોટી ચમચી જેટલી, 2 મોટી ચમચી જેટલા ટુકડા કાજુ લીધા છે મેં, પિસ્તા 1 મોટી ચમચી, મગજતરી 1 ચમચી, વરિયાળી હાફ ટેબલ સ્પૂન, કાળા મરી લીધા છે 20 કાળા મરી છે, આ ઇલાયચી પાવડર 1/4 ટીસ્પૂન, ખસખસ અડધી મોટી ચમચી, ચાસણી બનાવવા માટે મેં અહીં ખાંડ લીધી છે 1 કપ જેટલી, રોઝ સિરપ 3 મોટી ચમચી અને આ મેં ગુલકંદ લીધું છે 2 મોટી ચમચી જેટલું। તો સૌથી પહેલાં બાઉલમાં આપણે બદામ, કાજુ, પિસ્તા, મગજતરી, વરિયાળી અને કાળા મરી નાખી દઈશું। આ ઇલાયચી પાવડર આપણે હમણાં નથી નાખવાનો અને પછી યુઝ કરીશું। તો ખસખસ પણ નાખી દઈશું અને આમે 1 કપ જેટલું ગરમ પાણી લીધું છે, આપણે આમાં નાખીને બધી ચીજોને પૂરા 3 કલાક સુધી પલળવા દેવાનું છે, જેથી બધું સરસ ફૂલી જાય। જ્યારે પલળી જાય તો એમાંથી બદામની છાલ હું ઉતારી નાખીશ। તો આને ઢાંકીને 3 કલાક માટે પલળવા દઈશું। 3 કલાક પછી તમે જોઈ શકો છો બધું સરસ પલળીને ફૂલી ગયું છે, બદામની સ્કિન પણ મેં કાઢી લીધી છે। તો હવે આપણે એક મિક્સરનો જગ લઈને પાણી સાથે જ બધું આમાં નાખી દેવાનું છે અને એની પીસીને બારીક પેસ્ટ બનાવવાની છે। તો હવે આમાં ઇલાયચી પાવડર અને ગુલકંદ પણ નાખી દઈશું આ સ્ટેજ પર, જેથી એની પણ પેસ્ટ બની જાય। ગુલકંદ નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે આપણી ઠંડાઈમાં। તો હવે આને આપણે પીસી લેશું। મેં મિક્સરમાં પીસીને સરસ પેસ્ટ બનાવી લીધી છે। આપણે એકદમ બારીક પેસ્ટ બનાવવાની છે, સહેજ પણ આખી ના રહેવી જોઈએ। તો હવે આપણે આને એક બાઉલમાં કાઢી લેશું। તમે જોઈ શકો છો આપણી પેસ્ટ રેડી થઈ ગઈ છે। મિક્સરના જગમાં પણ મેં 1-2 ચમચી જેટલું પાણી નાખીને એ પણ લઈ લીધું હતું। તો હવે આપણે આમાંથી સિરપમાંથી ચાસણી બનાવશું। તો આ પેનમાં સૌથી પહેલાં 1 કપ જેટલી ખાંડ અને 1 કપ જેટલું પાણી નાખશું। 1 કપ ખાંડની સામે મેં 1 કપ જેટલું પાણી લીધું છે। તો હવે આને આપણે સારી રીતે મિક્સ કરી લેશું અને ખાંડને આપણે પીગળવા દેશું પાણીમાં ફાસ્ટ ફ્લેમ પર। તમે જોઈ શકો છો આપણી ખાંડ પાણીમાં સરસ ઓગળી ગઈ છે। આપણે આમાંથી કોઈ તાર નથી બનાવવાનો, બસ પાણીમાં ખાંડને મેલ્ટ જ કરવાની છે। તો હવે ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરીને આપણે જે પેસ્ટ બનાવી હતી એ આમાં નાખી દેશું। તો આ પેસ્ટ મેં નાખી દીધી છે। હવે આપણે આને વચ્ચે વચ્ચે હલાવતા રહીને 10 થી 12 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર કૂક કરીશું। તો પહેલાં આપણે આમાં 2 કપ જેટલું પાણી નાખી દઈએ। તો ટોટલ 2 કપ પાણી નાખ્યા પછી આને મીડિયમ ફ્લેમ પર આપણે 12 મિનિટ માટે કૂક કરીશું। પૂરી 12 મિનિટ કૂક કર્યા પછી આપણું મિક્સચર થોડું ગાઢું થઈ ગયું છે। તો હવે આપણે આમાં રોઝ સિરપ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું। રોઝ સિરપ અને ગુલકંદ યુઝ કરવાથી ઠંડાઈમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે, એટલે જ મેં આમાં કેસર નહોતું નાખ્યું, કારણ કે આપણે રોઝ ફ્લેવરની ઠંડાઈ બનાવીએ છીએ। ખૂબ જ સરસ કલર પણ આવ્યો છે આનો। તો હવે આને 2 થી 3 મિનિટ માટે ફરીથી ફાસ્ટ ફ્લેમ પર કૂક કરશું। ત્રણ મિનિટ પછી આપણું સિરપ એકદમ ગાઢું થઈ ગયું છે। તો હવે ગેસની ફ્લેમ ઓફ કરીને આને આપણે ઠંડુ થવા દઈશું। ઠંડુ થાય પછી હજી થોડું ગાઢું થશે। મેં સિરપને ઠંડુ કરીને એક બાઉલમાં કાઢી લીધું છે અને આ ગ્લાસમાં પણ મેં 3 થી 4 મોટી ચમચી જેટલું સિરપ નાખી દીધું છે। તો હવે આપણે આમાં ઠંડુ દૂધ નાખશું 1.5 કપ જેટલું, અને ઠંડાઈ બનાવવા માટે ઠંડુ દૂધ જ યુઝ કરવાનું છે। તો આ ટોટલ 1.5 કપ જેટલું દૂધ નાખ્યું છે। હવે આને ચમચીથી સારી રીતે મિક્સ કરી લેશું। તમે ચાહો તો આમાં આઈસ ક્યુબ્સ પણ નાખી શકો છો। તો આપણી રોઝ ફ્લેવરની ઠંડાઈ રેડી થઈ ગઈ છે। આને આપણે પિસ્તાની કતરણ અને રોઝ પેટલથી ગાર્નિશ કરી લેશું।
તમે પણ આ હોળી પર રોઝ ફ્લેવરની ઠંડાઈ સિરપ ચોક્કસથી તમારા ઘરે બનાવો. તમે આને કોઈ એરટાઇટ કાચની બરણીમાં જારમાં ભરીને પૂરા 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો ફ્રીજમાં. એ બિલકુલ ખરાબ નહીં થાય. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.